नमस्कार विद्यार्थी मित्रों, वेलकम टू ई-लर्निंग यूट्यूब चैनल पर आप सबनो हार्दिक स्वागत करे छे। जो विद्यार्थी मित्रों तमे अमारी चैनल पर नवा हो तो सौथी पहेला अमारी चैनल ने सब्सक्राइब करो, बेल आइकॉन प्रेस करो जेथी अमारा आवनार वीडियो यूट्यूब पर सौथी पहेला तमने जोवा मळे। आजे आपणे विद्यार्थी मित्रों धोरण 8 संस्कृत प्रकरण नंबर 6 रमणीय नगरी एना स्वाध्यायनी चर्चा करीशुं। स्वाध्यायनी चर्चा करता पहेला सौथी पहेला आपणे एक वीडियो निहारीशुं, ત્યારબાદ એનું આપણે સ્વાધ્યાયની ચર્ચા કરી। તો ચાલો વિદ્યાર્થી મિત્રો આપણે વિડિયો નિહાળી। વિદ્યાર્થી મિત્રો, ષષ્ઠ પાઠ રમણીયા નગરી। રણિયામણી નગરીમાં આપણે ગુજરાતના પાટનગર ગાંધીનગર શહેરની કેટલીક વિશેષતાઓ જોઈશું। ગાંધીનગરમ ગુર્જર રાજ્યસ્ય રાજધાની અસ્તિ। ગાંધીનગર ગુજરાત રાજ્યનું પાટનગર છે। ઈદમ સુંદરમ સુયોજિતમ ચ નગરમ અસ્તિ। આ સુંદર અને સુઆયોજિત શહેર છે। અત્ર બહુની દર્શનીયાની સ્થાનાની સંતિ। અહીં ઘણા જોવાલાયક સ્થળો છે, યથા સચિવાલય, મહાત્મા મંદિરમ, અક્ષરધામ મંદિરમ એવમ ઇન્દ્રોળા પક્ષી ઉદ્યાનમ। જેમ કે સચિવાલય, મહાત્મા ગાંધી મંદિર, અક્ષરધામ મંદિર અને ઇન્દ્રોળા પક્ષી ઉદ્યાન। સચિવાલય ભવનમ, સચિવાલયનું મકાન। ઇદમ સચિવાલય ભવનમ અસ્તિ। આ સચિવાલયનું મકાન છે। અસ્મિન ભવને વિધાનસભાયાહ અધિવેશનાનિ ભવંતિ। આ મકાનમાં વિધાનસભાના અધિવેશનો થાય છે। અસ્મિન્નેવ ભવને સ્થિત્વા રાજ્યસ્ય મંત્રિણઃ સચિવાઃ અન્યે ચ અધિકારીણઃ રાજ્યકાર્યં સંચાલયંતિ। આ જ ભવનમાં બેસીને રાજ્યના મંત્રીઓ, સચિવો અને બીજા અધિકારીઓ રાજ્યની કામગીરી સંભાળે છે। સચિવાલયઃ એવ ગુર્જર પ્રદેશ શાસનસ્ય મુખ્યઃ કાર્યાલયઃ અસ્તિ। સચિવાલય જ ગુજરાત પ્રદેશના શાસનની મુખ્ય કચેરી છે। મહાત્મા મંદિરમ, મહાત્મા મંદિર અસ્માકમ રાષ્ટ્રપિતુ શ્રીમતઃ મહાત્મનઃ ગાંધી મહોદયસ્ય સ્મૃતિરૂપેણ એતસ્ય મંદિરસ્ય નિર્માણમ અભવત। આપણા રાષ્ટ્રપિતા શ્રીમાન મહાત્મા ગાંધી મહોદયની સ્મૃતિ રૂપે આ મંદિરનું નિર્માણ થયું હતું। યત મહાત્મા મંદિર નામના પ્રસિદ્ધમ અસ્તિ, તે મહાત્મા મંદિર નામે પ્રસિદ્ધ છે। મહાત્મા ગાંધી મહોદય ભારતસ્ય સ્વતંત્રતાયાહ કૃતે ભૃશ્યમ પ્રયત્નમ અકરોત્। મહાત્મા ગાંધી મહોદયે ભારતની આઝાદી માટે ખૂબ પ્રયાસ કર્યો હતો। એતાની સર્વાણી કાર્યાણી ચિત્રરૂપેણ અત્ર પ્રદર્શનાર્થમ પ્રસ્તુતાનિ સંતિ। આ બધા કાર્યો ચિત્રરૂપે અહીં પ્રદર્શન માટે મૂકવામાં આવ્યા છે। અક્ષરધામ મંદિરમ, અક્ષરધામ મંદિર એતત અક્ષરધામ નામકમ વિશાલમ મંદિરમ અસ્તિ। આ અક્ષરધામ એક વિશાળ મંદિર છે। મંદિરે પ્રદર્શન વિભાગઃ અતીવ મનોહરઃ અસ્તિ। આ મંદિરમાં પ્રદર્શન વિભાગ ખૂબ જ સુંદર છે।
प्रदर्शन विभागे जनाः एकं चलचित्रम् अपि पश्यन्ति। प्रदर्शन विभाग मा लोको एक चलचित्र पण जुए छे। अध्यात्म विज्ञानयोः संगमः अत्र दृश्यते। आध्यात्म अने विज्ञान नो संगम अही देखाय छे। अत्र चित्ताकर्षकम् विशालम् उद्यानम् अपि अस्ति। अही मनने आकर्षणार एक विशाल बगीचो पण छे। प्रतिदिनं बहवः यात्रिकाः एतस्य मंदिरस्य दर्शनार्थं आगच्छन्ति। दररोज घणा प्रवासियो आ मंदिरना दर्शन माटे आवे छे। इंद्रोडा पक्षी उद्यानम। इंद्रोडा पक्षी उद्यान गांधीनगरस्य समीपे एव विशालम इंद्रोडा पक्षी उद्यानम अस्ति। गांधीनगरनी नजीक माज विशाल इंद्रोडा पक्षी उद्यान छे। एतस्मिन् स्थाने खगाः प्राणिनः च निज पर्यावरणे एव निवसन्ति। आ स्थले पक्षियो अने प्राणियो पोताना पर्यावरण माज रहे छे। डायनोसोर नामनः प्राचीन महाकाय प्राणिनः विशेषः विभागः अत्र अस्ति। डायनोसोर नामना प्राचीन विशालकाय प्राणिनो एक खास विभाग अही छे। एषः विभागः बालानां कृते अतीव आकर्षकः मनोरंजकः च अस्ति। आ विभाग बाळकों माटे खूबज आकर्षक अने मनोरंजक छे। अत्र एकम सर्पगृहम अपि अस्ति। अही एक साप घर पण छे। विविध कुलानां सर्पान अत्र द्रष्टुम शक्नुमः। जुदा जुदा कुलोना सापोने आपने अही जोई शकिए छिए। विद्याभवनम। विद्याभवन गांधी मंदिरतः नाति दूरे एव विद्याभवनम नाम विशालम भवनम अस्ति। गांधी मंदिर थी नजीक माज विद्याभवन नामनी विशाल इमारत छे। तत एव भवनम GCERT रूपेण ख्यातम अस्ति। तेज इमारत GCERT तरीके जानीती छे। विद्याभवने GCERT नामकः परिषदः कार्यालयः अस्ति। विद्याभवनमा GCERT नामनी परिषदनी कचेरी छे। इयं परिषद अस्माकं प्राथमिक शिक्षण क्षेत्रे परिवर्तनार्थं सततं प्रवृत्ता अस्ति। आ परिषद आपणा प्राथमिक शिक्षण क्षेत्रे परिवर्तन माटे निरंतर कार्यरत रहे छे। हरित नगरम। हरियाणु शहर गांधीनगरे विशालाः स्वच्छ मार्गाः च वर्तन्ते। गांधीनगरमा विशाल अने स्वच्छ रस्ताओ छे। एतस्मिन् नगरे बहुनी रमणीयानी उद्यानानी संति। आ शहरमा अनेक रणियामणा बगीचाओ छे। नगरे बहवः पादपाः संति। शहरमा घणा वृक्षो छे। तेन कारणेन इदं नगरं विश्वस्य हरित नगर रूपेण अपि प्रसिद्धम्। ते कारणे आ शहर विश्वना हरियाणा शहर तरीके पण जानीतू छे। विद्यार्थी मित्रों विश्वना सौथी हरियाणा शहर तरीके प्रसिद्ध एवो गांधीनगर
ગુજરાતનું ફક્ત રાજકીય કેન્દ્ર જ નથી પણ સાંસ્કૃતિક શૈક્ષણિક અને ગૌરવનું કેન્દ્ર પણ છે। આગળના તાસ પર જાઓ। વિદ્યાર્થી મિત્રો, તમે વિડિયો બરાબર નિહાળ્યો હશે। હવે તમને જણાવ્યું કે એ વિડિયો નિહાળ્યા બાદ તમે એ પાઠનું વાંચન કરજો। કેટલીક વાર એ પાઠનું ફકરો પૂછવામાં આવે છે અને એમાંથી તમારે પ્રશ્નનો જવાબ શોધવાનો હોય છે। ત્યારબાદ તમારે ટિપ્પણ છે એ ટિપ્પણ પણ તૈયાર કરી દેવાનું છે। તો હવે સ્વાધ્યાયની વાત કરીએ તો પ્રશ્ન નંબર એક છે, નીચે આપેલા શબ્દોનું શુદ્ધ ઉચ્ચારણ સાથે મોટેથી બોલો। તો અહીંયા જે શબ્દો આપ્યા છે એનું આપણે ઉચ્ચારણ કરવાનું છે, જેમ કે ગુર્જર રાજસ્ય, દર્શનીયાણી, ઇન્દ્રોડા, પક્ષી ઉદ્યાનમ, અસ્મિન, સ્થિત્વા, સંચાલયંતિ, સ્મૃતિ, સ્વતંત્રતાણયા, ભૃશમ, પ્રદર્શનાર્થમ, ચિત્તાકર્ષકમ। તો આ રીતે તમારે એનું ઉચ્ચારણ કરી નોટબુકમાં લખેલું છે। પ્રશ્ન નંબર બે છે, નીચેના પ્રશ્નોના જવાબ આપો। અહીંયા જે તમને પ્રશ્ન પૂછવામાં આવે છે એ તમારે એનો જવાબ આપવાનો છે। પહેલો પ્રશ્ન છે, ગુજરાત રાજ્યની રાજધાની કિમ નગરમાં છે, એટલે ગુજરાતની રાજધાની કઈ? તો એ તમારે જવાબ સંસ્કૃતમાં આપવાનો છે વિદ્યાર્થી મિત્રો। તો ગુજરાત ગાંધીનગરમ ગુજરાત રાજ્યની રાજધાની અસ્તી। બીજો પ્રશ્ન છે, મહાત્મા મંદિર હતા નાતી દૂરે એવ કિમ અસ્તી? તો મહાત્મા મંદિર હતા નાતી દૂરે એવ વિદ્યા ભવન નામ વિશાલમ ભવન અસ્તી। ત્રીજો પ્રશ્ન, પક્ષી ઉદ્યાને કિમ અસ્તી? તો પક્ષી ઉદ્યાને ખગાહ પ્રાણીનઃ ચ સર્વસ્વસ્ય પર્યાવરણ એવ નિવસંતિ, અત્ર ડાયનાસોર નામ પ્રાચીન મહાકાય પ્રાણીના વિશેષ વિભાગ અસ્તી, અત્ર એક સર્પગૃહમ અપિ અસ્તી। અધ્યાત્મ વિજ્ઞાનીઓ સંગમ કુત્ર દશ્યતે? તો અક્ષરધામ નામની વિશાલે મંદિરે અધ્યાત્મ વિજ્ઞાનીઓ એવ સંગમ દર્શતે। પાંચમો પ્રશ્ન છે, સ્વતંત્રતા કૃતે કહ ભૃશમ પ્રયત્ન અકૃત? તો રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી મહોદય ભારતસ્ય સ્વતંત્રતા કૃતે ભૃશમ પ્રયત્ન અકરોત। આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારા પ્રશ્ન નંબર બે પૂર્ણ થાય છે। પ્રશ્ન નંબર ત્રણ, જોડકા જોડો। તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારે અ અને આ બંને જોડકા આપ્યા, તમારી પરીક્ષાની અંદર એની સામે સાચો જવાબ, જેમ કે ગાંધીનગર હોય તો આ તમારે આની અંદરથી જે સાચો જવાબ આપતો એ લખવાનું છે। જેમ કે અહીંયા હું નંબર આપું છું ગાંધીનગરમ, તો અહીંયા કયો નંબર આવશે? પાંચ, હરિતનગરમ। તો તમારે જ્યારે જવાબ લખવાનો હોય તો ગાંધીનગરમ, તો શું આવે? હરિતનગરમ। એવી રીતે અક્ષરધામ મંદિરમ, તો શું આવશે? છ નંબર, ચલચિત્રમ પશ્યતે। એ તો ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાનમ, તો એ આવશે ચાર નંબરનું, વિવિધ કુલાનામ સર્પાહ। વિદ્યા ભવનમ, તો એનો જવાબ આવશે એક નંબર, GCERT। મહાત્મા મંદિરમ, તો એનો જવાબ આવશે અસ્માકમ રાષ્ટ્રપિતુઃ સ્મૃતિ। તો આ રીતે તમારે જોડકા જોડવાના છે। નીચેના ઉદાહરણમાં દર્શાવ્યા પ્રમાણે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય લખો। તો અહીંયા તમારે વિદ્યાર્થી મિત્રો અહીંયા જે ઉદાહરણ આપ્યા, જેમ કે મંદિરમ, પક્ષીગૃહમ, ઉદ્યાનમ, તળાવ, જે ઉદાહરણ આપે એ રીતે બનાવ્યું છે। જેમ કે તમારે અહીંયા કશું કરવાની જે કે મમ ગ્રામે વિદ્યાલય અસ્તી, તો અહીંયા તમારે લેવાનું મમ ગ્રામે, પછી અહીંયા જે નામ હોય ચેન્જ કરવાનું। જેમ કે પહેલું લઈએ, મમ ગ્રામે શિવસ્ય વિશાલમ મંદિરમ અસ્તી, તો અહીંયા આપણે શું લીધું? મમ ગ્રામે લીધું, પછી જે હોય શિવસ્ય એટલે શિવનું વિશાલમ મંદિરમ અસ્તી, તો મંદિરમ અસ્તી તમારે આ રીતે લખવું તો ચાલશે, મમ ગ્રામે મંદિરમ અસ્તી એમ લખશો તો પણ ચાલશે, અને પાછળ પૂર્ણ વિરામ કરવાનું। એ રીતે બીજું છે, મમ ગ્રામે ઉદ્યાનમ અસ્તી એટલે મારા ગામમાં બગીચો છે, મમ ગ્રામે પક્ષીગૃહમ અસ્તી એટલે કે મારા ગામમાં પક્ષીનું ઘર છે। હવે ચોથું છે વિદ્યાર્થી મિત્રો, એમાં લખે મમ ગ્રામે તળાક અસ્તી। હવે પ્રશ્ન નંબર પાંચ છે, નીચે આપેલા વાક્યનું સંસ્કૃતમાં લખો। આ વિદ્યાર્થી મિત્રો તમારે પાંચ ગુણમાં પૂછાય છે, જેમ કે પહેલું છે મારું ગામ સુંદર છે, તો એને સંસ્કૃતમાં શું કહેવામાં આવે? મમ ગ્રામ મનોર અસ્તી। બીજું છે, અહીં ઘણા બધા પક્ષીઓ છે, તો અત્ર નહીં કે બહબ ખગાહ સંતિ, મારા ગામમાં બગીચો છે, તો મમ ગ્રામે ઉદયાણમ અસ્તી। મારી શાળા મોટી છે, તો એ જગ્યા આવશે મમ પાઠશાળા વિશાળા વર્તતે। ગાંધીજી આપના રાષ્ટ્રપિતા છે, તો ગાંધી મહોદય અસ્માકમ રાષ્ટ્રપિતા અસ્તી। તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે ગુજરાતીનું સંસ્કૃતમાં લખવાનું, જે તમારી પરીક્ષામાં દર વખતે પૂછાય છે। આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાનું છે વિદ્યાર્થી મિત્રો।
અહીંયા તમારે કૌંસમાં આપેલા છે એ શબ્દનો ઉપયોગ જેમ કે અત્ર પાઠશાળા અસ્તિ તો પાઠશાળા એમ ખાલજી સંતિ જો પાઠશાળા હોય તો શું આવે છાત્ર આવે કે ખગા એટલે વિદ્યાર્થીઓ કે પક્ષ તો શું આવે છાત્રાહા તો પહેલામાં શું આવે બીજા છાત્ર બીજું અત્ર શિક્ષક ખંડ અસ્તિ તો શિક્ષક ખંડે ખાલજી કે સંતિ બાલા આવશે કે શિક્ષિકા તો એ જગ્યાએ શું આવશે શિક્ષિકાહા અત્ર પુસ્તકાલય અસ્તિ પુસ્તકાલય ખાલજી કે સંતિ તો પુસ્તકાણી આવશે કે બાલિકા આવશે તો એ જગ્યાએ આવશે આપણે પુસ્તકાણી તમારા ગામ નગરનું વર્ણન સંસ્કૃતમાં 5-6 વાક્યમાં કરો તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારા ગામનું સંસ્કૃતમાં વર્ણન કરવાનું છે તો અહીં હું તમને એક નમૂનો બતાવી દઉં જેમ કે મમ ગ્રામ એટલે મારું ગામ તો અહીંયા મેં જે લાલ લાઈન કરી છે ને એ જગ્યાએ તમારું ગામનું નામ લખવાનું છે જેમ કે અહીંયા મેં લખ્યું રામપુરમ ઇતિ મમ ગ્રામસ્ય નામ તો અહીંયા તમારે જે ગામ હોય જેમ કે રામસિંહપુરા ખિંમત ઉમેદપુરા ધાનેરા ધાનેરા તો શહેર છે માં એ ગામને જે તમારે લખવું એ લખી શકાય એટલે રામપુરમ ઇતિ મમ ગ્રામસ્ય નામ સહ લઘુ ગ્રામ અસ્તિ અસ્મિન ગ્રામે ઉપસહસ્ત્રમ લોકાહ નિવસંતિ મમ ગ્રામસ્ય સમીપે એકા નદી વહતી જો તમારે આ વાક્ય લાગુ પડતું હોય તો જ લખજો મમ ગ્રામે સમીપે એકા નદી વહતી હોય તો લખવાનું ના હોય તો નહીં લખવાનું તટસ્યા તટે મંદિરમ રજ્યતે મમ ગ્રામે એકા પ્રાથમિક શાળા ગ્રામ મમ અતિપ્રિય ગ્રામ જણા ધર્મનિષ્ઠા ઉત્સવપ્રિય છે અયમ ગ્રામ મમ અતિપ્રિય તો આ રીતે તમારે અહીંયા લખવાનું છે અહીંયા એકા પ્રાથમિક શાળા અસ્તિ અને તમને જો ગામ પસંદ હોય તો એ મમ ગામ અતિપ્રિય તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે મમ ગામનું 5-6 વાક્યમાં તમારે લખવાનું છે જે તમારે પરીક્ષામાં પૂછાય કે કોઈ પણ વિશે 5-6 વાક્યો વિશે લખો તો મમ ગામ આપેલું હોય તો એના વિશે તમે લખી શકો તો આ રીતે આપણે અહીંયા વિદ્યાર્થી મિત્રો આ પાઠનો સ્વાધ્યાય અહીંયા પૂર્ણ થાય છે તમને વિડીયો કેવો લાગ્યો જો સારો લાગ્યો તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ ભૂલતા નહીં અને હા બેલ આઇકોન પ્રેસ કરજો જેથી અમારા આવનાર વિડીયો યુટ્યુબ પર સૌથી પહેલાં તમને જોવા મળે થેન્ક યુ ધન્યવાદ